મારું નામ ખુશીરામ કરમચંદ કાકવાણી જેતપુર વડાલ આરોગ્ય કેન્દ્રમાં એટીએમ હેલ્થ ચેકઅપ માટે આવ્યો હતો અને મારું હેલ્થ ચેકઅપ બરાબર સરસ થયું, એક પણ પૈસો લાગ્યો નહીં. મને પૂરેપૂરો સંતોષ છે હેલ્થ ચેકઅપથી. આવા મશીનો બીજા નાના ગામડામાંય લાગે, દરેક સેન્ટરોમાં લાગે તો બધાને ફાયદો થાય. ગરીબ માણસોને બહુ મોટો ફાયદો થાય, ખોટા પૈસા લેબોરેટરીમાં ખર્ચવા ન પડે. મારું નામ ઈશ્વરલાલ ખત્રી છે, જેતપુરથી આવું છું. મેં બેઝિક ચેકિંગ કરાવ્યું છે. મેં ડૉક્ટરને બતાવ્યું તો એમને બધા વજન વધારે છે અને બીપી વધારે છે. મારું નામ જલ્પા ભાલોડિયા. હું અહીં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વડાલમાં લેબોરેટરી ટેકનિશિયન તરીકે ફરજ બજાવું છું. હેલ્થ એટીએમ કરીને જે આ મશીન આપ જોઈ રહ્યા છો એ વડાલમાં આવવાથી અને સોશિયલ મીડિયા દ્વારા ઘણું બધું લોકોમાં ફેલાઈ ગયું છે, જેથી લોકો આવે છે, સામેથી જાગૃત થાય છે, એમનું બેઝિક હેલ્થ ચેકઅપ કરાવે છે. તો ઘણીવાર એવું હોય છે કે અમુક બીમારીઓ આપણને ખબર જ નથી હોતી કે આપણા શરીરમાં ડેવલપ થઈ રહી છે, પણ આ હેલ્થ એટીએમની જાગૃતતાને કારણે પબ્લિક આવે છે, રિપોર્ટ્સ કરાવે છે અને બેઝિક લેવલે કંઈ પણ તકલીફ હોય તો એનું વહેલી તકે નિદાન થઈ અને એમને સારવાર મળી શકે છે. આ હેલ્થ એટીએમમાં એનું બીએમઆઈ અને બીજા ઘણા બધા સેલ્ફ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ પણ થઈ શકે છે. આઈનું વિઝન ટેસ્ટ થઈ શકે છે. ઈએનટી છે એટલે કેમેરા સાથે લાઇટ છે એના દ્વારા ચેકઅપ થઈ શકે છે, જે પહેલાં અહીંયા થઈ શકતું ન હતું. તો આમ હેલ્થ એટીએમ આવવાથી ઘણો બધો ફાયદો થયો છે અને ખાસ કરીને પબ્લિકને જે અમુક વસ્તુઓ માટે અહીંથી જુનાગઢ જઈ અને પૈસા પે કરી અને સુવિધા લેવી પડતી હતી, તો અહીંયા વિના મૂલ્યે અને પોતાના ગામમાં જ મળી જાય છે. લલિતાબેન છું. મારું નામ લલિતા સુખડિયા છે. હું અહીંયા દવાખાને આવ્યા છે, સરકારી દવાખાને. અમે મશીને ઓલા રિપોર્ટ કર્યા છે બધી. અમે સારું મતલબ આવ્યો છે રિઝલ્ટ બધું. મશીનમાં સારવાર કરવા આવ્યા છે, આ બોડીનું બધી આખી. અમે સારું રિઝલ્ટ મને મળ્યું છે. કંઈ ખર્ચનું નથી, એમાં મફતમાં છે. એ મેં સારું લાગુ છે મને. હા, સારવાર માટે આવી જોઈએ બધાને. શારદાબેન મગનભાઈ સુખડિયા. મારા પગ દુખે છે એટલે મેં કીધું રિપોર્ટ કરાવ્યો. હાથ પગ દુખે છે ને એટલે મેં કીધું રિપોર્ટ કરાવ્યો. એટલે એમ કે આમ ખબર પડે ને આપણને દુખે છે તો દવા દે પછી ખબર પડે ને રિપોર્ટમાં. પી માપી, વજન, ઊંચાઈ બધે. આજે હું રિપોર્ટ કરાવવા આ બેઝિક હેલ્થ ચેકઅપના રિપોર્ટમાં કુલ 21 જાતની વસ્તુઓનું મેઝરમેન્ટ આવી જાય છે. પેશન્ટની હાઇટ, વેઇટ, એમનો બીએમઆઈ, એમનો બીએમઆર, બોડી વોટર, ફેટ ફ્રી વેઇટ, મસલ માસ, સ્કેલેટન મસલ્સ, બોડી ફેટ, સબ ફેટ, વિસ્ક્યુરલ ફેટ, બોન માસ, પ્રોટીન, બોડી ટેમ્પરેચર, ઓક્સિજન, પલ્સ, બીપી, ડાયસ્ટોલિક અને સિસ્ટોલિક, મેટાબોલિઝમ, એજ, ફિઝિક્સ રેટિંગ અને હેલ્થ સ્કોર. આટલી 21 વસ્તુઓ ફક્ત એક બેઝિક હેલ્થ ચેકઅપમાં આવે છે. એવામાં હજી બીજા ઓપ્શન્સ છે. એ બધું કરતાં ટોટલ 41 જાતના રિપોર્ટ આ મશીન દ્વારા થઈ શકે છે, જે પેશન્ટ માટે તદ્દન નિઃશુલ્ક છે અને જે માટે એમને પહેલાં જુનાગઢ કે બીજી જગ્યાએ ધક્કા ખાવા પડતા હતા તે હવે નથી થતા. અહીંયા પોતાના જ સેન્ટરમાં અને તદ્દન ફ્રીમાં થઈ જાય છે.
પીએચસી વડાલ આસપાસના 12 ગામોને આવરી લે છે. એ ગામો ઉપરાંત ઘણા પેશન્ટ આજે જેતપુરથી પણ આવેલા હતા અને રાજકોટ જિલ્લાની હદ ચોકીથી આગળ લાગતી હોય ત્યાંના અકાળા, પીપળિયા, આમથી ફરેણી ઘણા બધા ગામોના, ઘણા તો સાબલપુર, જુનાગઢ એ પેશન્ટ પણ અહીંયા આવે છે. દવાખાનાની અમારી રોજની એવરેજ ઓપીડી 90થી 100ની રહે છે. મહિનામાં 2200ની ઓપીડી રજા બાદ કરતાં થઈ જાય છે. એટલે ખૂબ જ સારો અહીંયા રશ રહે છે પબ્લિકનો અને એની પાછળનું દવાખાનાની સારી કામગીરી કારણભૂત છે. દવાખાનાની નામના આસપાસના ગામમાં ખૂબ સારી છે, જેથી કરીને લોકો પ્રાઇવેટ મૂકી અને સરકારીમાં દવા લેવા આવે છે અને તેમને સારું થઈ જતું હોવાથી તેમના સગાવાલાઓને પણ વડાલ આવવા માટેની સલાહ આપે છે. આટલી ઓપીડી અને આ હેલ્થ એટીએમ આવવાથી પબ્લિકને સારો એવો લાભ મળે છે આરોગ્ય સેવાઓનો, જે સરકાર તરફથી તદ્દન નિઃશુલ્ક હોય છે.